સ્ટાન્ડર્ડ સેકન્ડ સબ્જેક્ટ છે ઇંગ્લિશ સેમેસ્ટર 2 માં આપણે જોઈએ યુનિટ 6 નેમ છે સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ એટલે કે પક્ષીઓ અને પ્રાણીઓના અવાજ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ચિત્ર આપેલા છે, પ્રાણીઓના ફેસ આપેલા છે, પ્રાણીઓના મોઢા દોરેલા છે કે કયું પ્રાણી છે અને તેના અવાજને શું કહેવાશે તે આપણે આજે ભણશું. આપણે જોઈ શકીએ છીએ પક્ષીઓ અને પ્રાણીઓ છે તેના ચિત્ર છે. હવે આપણે જોઈએ સૌપ્રથમ છે કૂતરો. તો અ ડોગ, ડોગ એટલે શું થશે? કૂતરો. અને કૂતરાના અવાજને શું કહેવાશે? બાર્ક. જે ગુલાબી અક્ષરથી આપણે જોઈ શકીએ છીએ તે છે કૂતરાનો અવાજ. ઇંગ્લિશમાં તેને કહેવાશે બાર્ક, BARKS, બાર્ક્સ એટલે કે ભસવું. કૂતરાના અવાજને શું કહેવાશે? બાર્ક એટલે ભસવું. આપણે કહીએ કે કૂતરું ભસે છે. BOW, બાવ વાવ એમ કૂતરો છે તે ભસે છે. તો અ ડોગ બાર્ક એટલે કે ભસવું. તો કૂતરાના અવાજને શું કહેવાશે? બાર્ક. ત્યાર પછી પ્રાણી છે બિલાડી. હવે બિલાડીને ઇંગ્લિશમાં શું કહેવાશે? કેટ, CAT, કેટ એટલે બિલાડી. તો તેના અવાજને શું કહેવાશે? મ્યુ. જે ગુલાબી અક્ષરથી લખેલું છે MEWS, મ્યુ એટલે બિલાડી. મિયાઉ મિયાઉ કરવું. જેમ આપણે કહીએ કે બિલાડી બોલે છે, મિયાઉ મિયાઉ કરે છે, તો MEOW, મિયાઉ મિયાઉ એમ બોલવું. તો તેના અવાજને કહેવાશે મ્યુ. બિલાડીના અવાજને કહેવાશે મ્યુ. ત્યાર પછી છે ગાય. તો COW, કાવ એટલે ગાય. તેના અવાજને કહેવાશે મૂ, MOO, મૂ એટલે ભાંભરું. હવે ગાયનો અવાજ આપણે જોયો. ત્યાર પછી આપણે જોઈએ ઘેટું. ઘેટાને ઇંગ્લિશમાં કહેવાશે શીપ, SHEEP, શીપ એટલે ઘેટું. તેના અવાજને કહેવાશે બ્લીટ, BLEATS, બ્લીટ એટલે બેમ બે કરવું. ઘેટાનો અવાજ. ત્યાં પછી આપણે જોઈએ પીગનો અવાજ એટલે કે ભૂંડનો અવાજ, PIG, પીગ એટલે ભૂંડ. તેને કહેવાશે ગ્રન્ટ, GRUNTS, ગ્રન્ટ એટલે ડરકવું એટલે કે ભૂંડનો અવાજ. ઓઇન્ક ઓઇન્ક, OINK, જે ભૂંડ છે તે રીતે અવાજ કરે છે, તો ભૂંડના અવાજને કહેવાશે ડરકવું. ત્યાં પછી છે ગધેડાનો અવાજ. તો ગધેડાને ઇંગ્લિશમાં શું કહેવાશે? ડોંકી, DONKEY, ડોંકી એટલે ગધેડો. તેના અવાજને કહેવાશે બ્રે, BRAYS, બ્રે એટલે ભૂંકવું. તે ગધેડાનો અવાજ છે. તે પછી આપણે જોઈએ કાગડાનો અવાજ છે. તો CROW, ક્રો એટલે કાગડો. હવે કાગડાના અવાજને કહેવાશે કો, CAWS, કો એટલે કાંકા કરવું એટલે કે કાગડાનો અવાજ. ત્યાં પછી છે મરઘી, કૂકડો. તો COCK, કોક એટલે કૂકડો. હવે કૂકડાના અવાજને કહેવાશે ક્રો, CROW, ક્રો એટલે કૂકડી કૂક કરવું. કૂકા ડુલે ડુ, જેમ ઇંગ્લિશમાં લખેલું છે તે રીતે કૂકડો તે રીતે અવાજ કરે છે, તેના અવાજને કહેવાશે ક્રો. હવે અહીંયા આપણે એ જોવાનું છે CROW, ક્રો એટલે કોનો સ્પેલિંગ આપેલું છે? કાગડાનો. કાગડાનો સ્પેલિંગ યાદ રાખવાનો. એટલે કાગડાનો સ્પેલિંગ છે તે શું થશે? કૂકડાનો અવાજ, કૂકડી કૂક કરવું. ત્યાં પછી છે બતક. બતકને ઇંગ્લિશમાં કહેવાશે ડક, DUCK, ડક એટલે બતક. અને તેના અવાજને કહેવાશે ક્વેક, QUSCKS, ક્વેક એટલે બતકનો અવાજ. ક્વેક ક્વેક એટલે કે બતકનો અવાજ. બધા અવાજની પાછળ S લગાડેલા છે એટલે કે બહુવચન. એટલે કે બતક છે એક કરતાં ઘણી બધી બતકો, જે બધી બતકો અવાજ કરે છે તે, પછી બધા જે એટલા કૂકડા છે તે, પછી કાગડાઓ, તો તે રીતે બધા સ્પેલિંગની પાછળ S લગાડેલો છે. ત્યાં પછી આપણે જોઈએ મરઘીનો અવાજ છે HEN, હેન એટલે મરઘી. તેના અવાજને કહેવાશે કલક, CLUCK, કલક એટલે કે મરઘીનો અવાજ. તે પછી ડવ એટલે કે કબૂતર, DOVE, ડવ એટલે કબૂતર. તેના અવાજને કહેવાશે કુ, COO, કુ એટલે ઘૂ ઘૂ કરવું એટલે કે કબૂતરનો અવાજ. અને S બધા સ્પેલિંગમાં લગાડેલો છે. તે પછી સિંહ. તો સિંહને કહેવાશે લાયન, LION, લાયન એટલે સિંહ. તેના અવાજને કહેવાશે રોઅર,
ROARS, રોઅર એટલે ગર્જના કરવી, એટલે કે સિંહનો અવાજ. ત્યાર પછી છે ઘોડો. ઘોડાને કહેવાશે હોર્સ, HORS, હોર્સ એટલે ઘોડો. તો તેના અવાજને કહેવાશે નેય, NEIGH, નેય એટલે હણહણવું. ત્યાર પછી છે હાથી. તો હાથીને કહેવાશે એલિફન્ટ, ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. તો તેના અવાજને કહેવાશે ટ્રમ્પેટ, TRUMPETS, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ત્યાર પછી લાસ્ટ છે બકરીનો અવાજ. બકરીને કહેવાશે ગોટ, GOAT, ગોટ એટલે બકરી. તેના અવાજને કહેવાશે બ્લીટ, BLEAT, બ્લીટ એટલે બે કરવું. અને બધા સ્પેલિંગમાં આપણે જોયું એસ છે તે લગાડેલો છે, એટલે કે એક કરતાં ઘણા બધા પ્રાણીઓ અથવા તો પક્ષીઓ. તો આ સ્પેલિંગ ઊંચા અર્થ છે તે તમારે બુકની અંદર પ્રાણીઓના અવાજના સ્પેલિંગ ઊંચા અર્થ લખવાના છે અને પાકા કરવાના છે.